નમસ્કાર મિત્રો, ફાઇનલી તમારી બધાયની આતુરતાનો અંત આવી ચૂક્યો છે. એટલે કે ફાઇનલી આપણી આ ગુજરાતી ચેનલમાં ગુજરાતી ભાષામાં સ્ટોક માર્કેટનો ગુજરાતી કોર્સ લોન્ચ થવા જઈ રહ્યો છે. મિત્રો, આ શોર્ટ વિડીયોની અંદર હું આપણા કોર્સ વિશે કમ્પ્લીટ માહિતી તમને આપીશ. એની સાથે સાથે તમને એ પણ કહીશ કે આ કોર્સ કોના માટે છે ને ક્યાંથી તમે ફ્રીમાં આ કોર્સ કરી શકો છો. તો જો ભાઈ, સૌથી પહેલા કોર્સની વાત કરીએ ને તો તમારો ભાઈ તુષાર આ કોર્સ તમને 100% ફ્રીમાં આપશે. પણ જો માર્કેટમાં તમે જોવા જશો ને તો સેમ આ જ કોર્સ 5,000 રૂપિયાથી લઈને 20,000 રૂપિયામાં લોકો સેલ કરે છે. તો જો મિત્રો, હવે વાત કરીએ કોર્સની કે કોર્સ શું છે ને આ કોર્સ કર્યા પછી તમને ફાયદો શું થશે. તો આ કોર્સ બેસિકલી બે પ્રકારના લોકો માટે થવાનો છે. જેમાંથી ફર્સ્ટ એ કે જે લોકો સ્ટોક માર્કેટની અંદર ઓછા કેપિટલ સાથે ઓપ્શન ટ્રેડિંગ કરીને પૈસા કમાવા માંગે છે. જે લોકોને ઓપ્શન ટ્રેડિંગ શું છે, સ્ટોક માર્કેટ શું છે એનો કાંઈ નોલેજ જ નથી અને છતાં પણ એ લોકોને પૈસા કમાવા છે. તો જો મારા ભાઈ એક વાત ક્લિયર કરી દઉં, આ કોર્સ જ્યારે તમે કમ્પ્લીટ કરી દેશો ને ત્યારે તમારે માર્કેટને જોવાનો નજરિયો જ આખો ચેન્જ થઈ જશે. અને સેકન્ડ નંબર ઉપર વાત કરું કે જે મારા ગુજરાતી ભાઈઓ આજ સુધી સ્ટોક માર્કેટમાં અને ખાસ કરીને ઓપ્શન ટ્રેડિંગમાં મોટા લોસ કરીને બેઠા છે, તો મારા ભાઈ એક સારી એડવાઇસ આપું એક નાના ભાઈ તરીકે, જો તમે પણ આ કોર્સને સારી રીતે ફ્રીમાં કરી લીધો તો તમારો પણ જેટલો પણ લોસ થયો છે સ્ટોક માર્કેટમાં કે ઓપ્શન ટ્રેડિંગમાં એ બધો લોસ રિકવર થશે અને એક અલગ તરીકે તમે સ્ટોક માર્કેટને જોશો ને ત્યાંથી પ્રોફિટ કરશો. આ વાત થઈ ગઈ કોર્સની. તો મારા ભાઈ, આ ગુજરાતી સ્ટોક માર્કેટ ઓપ્શન ટ્રેડિંગના કોર્સની અંદર તમને ટોટલ 10 ચેપ્ટર મળવાના છે. આ 10 ચેપ્ટરની અંદર તમને સ્ટોક માર્કેટના ઓપ્શન ટ્રેડિંગના બેઝિકથી લઈને એડવાન્સ વસ્તુને શીખવાડવામાં આવશે. અને જ્યારે તમે આખો કોર્સ ફ્રીમાં કમ્પ્લીટ કરશો ત્યારે એક એક્સ્ટ્રા એપિસોડ આવશે અને એ એપિસોડ તમારી સ્ટોક માર્કેટની ને પોતાની પર્સનલ લાઈફ ચેન્જ કરવામાં હેલ્પ કરશે. ત્યાં આપણે વાત કરીશું સાયકોલોજીની. જો આ સાયકોલોજી પ્લસ આ કોર્સને તમે કમ્બાઈન કરી દીધો ને તો તમારી 100% લાઈફ ચેન્જ થઈ જશે. કારણ કે આ કોર્સની અંદર હું તમને એવી વસ્તુ શીખવાડીશ જે 10 વર્ષના એક્સપિરિયન્સથી મેં શીખી છે. હવે ટ્રેડિંગ તો હું લાસ્ટ 5 વર્ષથી કરું છું, પણ પાછલા 12 વર્ષથી હું સ્ટોક માર્કેટમાં એક્ટિવ છું. ચાહે વાત કરું મ્યુચ્યુઅલ ફંડની, ચાહે વાત કરું આઈપીઓની, ચાહે વાત કરું ડાયરેક્ટ સ્ટોકને બાય કરવાની. અને કોવિડ પહેલાં મેં ઇન્ટ્રાડે ટ્રેડિંગ પણ સ્ટાર્ટ કર્યું હતું. એટલે મારો જેટલો પણ અનુભવ છે એ બધો અનુભવ તમને આ કોર્સની અંદર શીખવા મળશે. હવે વાત કરીએ કે તુષારભાઈ, ચલો બહુ સારી વાત કરી દીધી, હવે મેઇન વાત ઉપર આવો કે કોર્સ ક્યાં મળશે, ક્યારે મળશે ને કેવી રીતે મળશે. તો આ ત્રણેય સવાલનો જવાબ એક જ છે. કોર્સ તમને મળવાનો છે આપણી આ ગુજરાતી ચેનલ ઉપર. પણ ઊભા રહ્યો, તમને એક નોર્મલ વિડીયોના ફોર્મમાં નહીં મળે, કારણ કે ત્યાં નાની એવી પ્રોબ્લેમ થઈ શકે છે. પ્રોબ્લેમ શું થાય કે મેં કોર્સ આખો બનાવી દીધો, 10 ચેપ્ટર શૂટ કરી લીધા, એડિટ કરી દીધા અને ડાયરેક્ટ જો હું અપલોડ કરી દઉં ને તો એના બે નુકસાન થાય. નુકસાન નંબર 1 કે મેં વિડીયો બનાવ્યો ને તમે ટાઈમ મળ્યો તો વિડીયો જોયો અથવા ટાઈમ ન મળ્યો તો વિડીયો ન જોયો. હવે તમને વિડીયો જોતા કંઈક સવાલ આવ્યો તો તમે કોમેન્ટ કરશો. હવે મારી પાસે ટાઈમ હોય તો હું કોમેન્ટનો રિપ્લાય આપું, ના પણ આપી શકું. તો આ પ્રોબ્લેમનું સોલ્યુશન જોઈએ છે ને નંબર 2 ઉપર કે આપણા રેગ્યુલર વિડીયોઝ પણ આ ચેનલ ઉપર આવવાના છે. તો એને પણ ડિસ્ટર્બ નથી કરવા, તો આપણે એક સેપરેટ જગ્યા ઉપર કોર્સ લોન્ચ કરવો છે. એટલા માટે મેં રિસર્ચ કરીને એક એવું ડિસિઝન લીધું છે કે એવરી સેટરડે મોર્નિંગ 11 AM એટલે કે દર શનિવારે સવારે 11 વાગે આપણી આ ચેનલ ઉપર કોર્સનું એક ચેપ્ટર લાઈવ થશે. એટલે કે જો હું તમને લાઈવ બતાવી દઉં કે આપણે જો હું મારા મોબાઈલની સ્ક્રીન રેકોર્ડિંગ ઓન કરું છું, કારણ કે મને ખબર છે કે તમારામાંથી મેક્સિમમ લોકો શું છે કે મોબાઈલ ફોનથી આપણા વિડીયો જોવે છે. તો મોબાઈલમાં કઈ જગ્યાએ તમને કોર્સ મળશે હું તમને લાઈવ બતાવી દઉં. તો અહીંયા હું તમને લાઈવ મારા ફોનમાં બતાવું છું કે કઈ જગ્યાએ કોર્સ હશે. તો અહીંયા જો આ આપણી ચેનલ છે, ચેનલ ઉપર ક્લિક કરો. સૌથી પહેલાં આ ચેનલને તમારે સબસ્ક્રાઈબ કરવાની રહેશે અને એની સાથે અહીંયા જે બેલનો આઇકન છે એની ઉપર ઓલ ઉપર ક્લિક કરવાનું. તો જ ખબર પડશે કે કોર્સ ક્યારે આવ્યો ને ક્યારે નવો એપિસોડ આવ્યો. એના પછી તમારે અહીંયા આવવાનું છે આ લાઈવ સેક્શનમાં. લાઈવ દેખાય છે એની ઉપર ક્લિક કરવાનું. હવે અહીંયા જુઓ, અત્યારે એક પણ ચેપ્ટર અહીંયા નથી, એટલા માટે આ બધું બ્લેન્ક છે. પણ જેમ હું એક ચેપ્ટર લોન્ચ કરીશ દર શનિવારે એમ તમને અહીંયા જોવા મળશે કે ચેપ્ટર 1, ચેપ્ટર 2, ચેપ્ટર 3 આવી રીતે ટોટલ 10 ચેપ્ટર આવશે. હવે આ લાઈવ કરવાનું કારણ શું છે હું તમને ડિટેલ્સમાં સમજાવી દઉં. તમારા મગજમાં કાંઈ પણ સવાલ આવે ને તો તરત તમે મને લાઈવ પૂછી શકશો. એટલે કે તમે પણ વિડીયો જોતા હશો, હું પણ વિડીયો જોતો હોઈશ.
અને વિડીયો જોતા જોતા કાંઈ પણ સવાલ તમારા મગજમાં આવે તો એ લાઈવની નીચે કોમેન્ટ કરજો, તરત હું તમને રિપ્લાય આપીશ. અને જ્યારે એક આખો ચેપ્ટર કમ્પ્લીટ થશે પછી આપણે 5 થી 10 મિનિટનો Q&A સેશન રાખશું, જેની અંદર તમારે તમારા સવાલ પૂછવાના અને લાઈવ હું તમને જવાબ આપીશ. અને બનશે તો હું એમાં લાઈવ આવીશ, મારો ફેસ પણ બતાવીશ, મારો વોઇસ પણ તમને સંભળાવશે અને તમારો જે પણ સવાલ હશે એનો લાઈવ ત્યાં જ તમને જવાબ મળી જશે. આ એક અલગ ટેકનિકથી હું આ કોર્સ લોન્ચ કરું છું ને હું જ્યાં સુધી યુટ્યુબને જાણું છું અત્યાર સુધી આ રીતનો કોર્સ કોઈ લોન્ચ નથી કર્યો. જો આ કોર્સની અંદર તમને બેઝિક, એડવાન્સ ને ઇવન હું તમને લાઈવ ટ્રેડિંગ કરીને પણ બતાવીશ. ઘણા બધા લોકોની કોમેન્ટ હતી કે લાઈવ આવો, તો લાઈવમાં જ આપણે કોર્સ કરશું અને પ્લસ લાઈવ ટ્રેડિંગ કરીને પણ બતાવીશ. પણ ટ્રેડિંગ કર્યા પહેલાં તમને બધું બેઝિક ક્લિયર કરીશ. તો હવે 10 ચેપ્ટર શું છે, કઈ રીતે કોર્સ છે એની કમ્પ્લીટ માહિતી આ વિડીયોની અંદર મળી ગઈ હશે. બાકી જ્યારે શનિવારે સવારે 11 વાગે ફર્સ્ટ ચેપ્ટર આવે એને જોજો. અને કાંઈ પણ સવાલ હોય તો આ વિડીયોની નીચે કોમેન્ટ કરો. કોર્સ વિશે પૂછવું હોય કે બીજું કાંઈ પૂછવું હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. બાકી જો કોર્સ માટે એક્સાઇટમેન્ટ હોય તમારી અંદર તો આ વિડીયોને લાઈક કરો, આ વિડીયોને શેર કરો. આવા જ નવા વિડીયો જોવા માટે તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો.